જય સચ્ચિદાનંદ. દિવાળીનું પર્વ ચાલુ છે. મહાવીર ભગવાનનું નિર્વાણ થયું હતું. ગઈકાલે 11 ગઈ. આપણે 11 ને આહાર લેવાનો નથી. 5 જ્ઞાનેન્દ્રિયનું, 5 કર્મેન્દ્રિયનું અને 11મું મન, જે 11 વસ્તુ કર્મવશ છે. જે કર્મવશ છે એને આપણે શુદ્ધાત્મા દ્રષ્ટિ, આપણી અંતરાત્મા દશાએ જોવાનો પુરુષાર્થ છે. આપણી એકાદશી, 11 આ રીતે થતી હોય છે. આજે વાક બારસ છે. વાક બારસ, પણ આમ બોલવામાં લોકો વાઘ બારસ પણ બોલે છે, પણ એનો મતલબ વાંક આ બહારના લોકો બીજી રીતે લે છે કે ગાયની સેવાને ગોવર્ધન પર્વત એમ કે આ દિવસે કૃષ્ણ ભગવાને ઉચક્યો હતો એમ કરીને કહે છે. પણ આપણે કે વાક એટલે વાણી, અને દરેકનું માપ, મુક્ત થયેલાનું માપ, વિતરાગ થયેલાનું માપ એમની વાણી દ્વારા ખબર પડે. જેમ દાદાની ઓળખાણ એક એમની આંખો દ્વારા અને બીજું એમની વાણી દ્વારા ખબર પડે. એવી સ્યાદવાદ વાણી થઈ તો આપણું કલ્યાણ થઈ ગયું. અને એનો પ્રયોગ બહુ સરસ આપ્યો છે કે બધા સંજોગોમાં આપણે આવતા હોઈએ છીએ. ફાઇલ 1 આવતી હોય છે, નામધારી આવતા હોય છે, તો તેમાં આપણો ઉપયોગ જે વાણી બોલાય છે તેના ઉપર રાખીએ છીએ. વાણી બોલતા નથી આપણે. વાણી નિમિત્ત, સામા નિમિત્ત, અંદરના નૈમિતિક કારણોથી કર્મવશ એ બોલાવે છે. અને વાણી બોલાય છે, ટેપ રેકોર્ડ વાગે છે, તો આપણે એનો ઉપયોગ પૂર્વક, જાગૃતિ પૂર્વક એને જોઈ લઈએ છે. એમાં શું ભૂલ રહી જાય છે. 9 કલમો એનું પ્રમાણ છે. 5મી કલમ વિશેષ કરીને. અને બીજું એક ત્યાદવાદ વાણી માટે વાણીના પ્રમાણ બહુ જબરજસ્ત દાદાએ અલગ અલગ જગ્યાએ ખુલ્લા કરેલા છે. તે આપણે એકત્રિત થયેલા છે, તો એને પણ આજે આપણે પીડીએફમાં જોઈ લઈશું, આપણા મેસેજમાં, કે કઈ રીતે આપણે રહેવાનું છે. અને આવી રીતે દાદા કે અમે ચોખ્ખી કરતા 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 અમારી વાણી તીર્થંકર ભગવાનની કોટીની થઈ છે. થોડાક જ અંશ ખૂટે છે એમ કરીને કીધું. હવે આપણે વિચારવાની વાત છે કે વાણી આપણને સાંભળવા મળી, કે વાણી આપણને રહસ્ય જે બ્રહ્માંડના તે બધા ખુલ્લા કર્યા. આપણને પણ એ જ ખુલ્લા કરશે. દાદાએ કશું ગુપ્ત રાખ્યું નથી. એમનો પુરુષાર્થ આપણને આપી દીધો છે. એમનું પદ આપણને આપી દીધું છે. હવે એ પદને માનતા જઈને આ બાકીનો વ્યવહાર ચોખ્ખો કરવાનો છે. દાદા ભગવાન, સિમંદર સ્વામી પ્રભુ, સર્વ દેવી દેવતાઓ, મા પદ્માવતી દેવી, આદિ શક્તિ અંબા માતાજી આપણને બધાને, મહાત્માને ખૂબ ખૂબ શક્તિ આપે. આપણે પોતાના સ્વ કલ્યાણમાં એવા પાકા થઈ જઈએ કે સ્વ કલ્યાણ કરતા કરતા જગતનું કલ્યાણ સ્વાભાવિક થયા જ કરે. જય સચ્ચિદાનંદ. Yes, Sachin Deepak Anand ji, Rajni uncle.